વિડીયોની અંદર તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. બોસ કંપનીનું આ મિની ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. દિનેશભાઈને વિડીયો પૂરો જોતા રહેજો. મિની ટ્રેક્ટરની બધી માહિતી આગળ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો. મિની ટ્રેક્ટર છે અને તેમના ઓનર છે દિનેશભાઈ. દિનેશભાઈને આ મિની ટ્રેક્ટર એકદમ વ્યાજબી ભાવે આપવાનું છે. મોડલની વાત કરું તો 2011-12 મોડલનું આ બોસ કંપનીનું મિની ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા, કમ્પ્લીટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કમ્પ્લીટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. દિનેશભાઈનો પહેલા કોન્ટેક્ટ કરજો. દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર જો તમે રૂબરૂ સ્થળ ઉપર જોવા જવાના હોય તો દિનેશભાઈનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટાયર મીડિયમ કન્ડિશનમાં, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો. કંપની ફિટિંગ એન્જિન કંપની કલરમાં જોવા મળશે. કિંમતની વાત કરું તો માત્ર 1 લાખ કિંમત રાખેલી છે. 1 લાખ કિંમત અંદાજિત છે. દિનેશભાઈ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી કરી દેશે. કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ અને કાનિયાડ ગામે જોવા મળશે. મિની ટ્રેક્ટર લેવું હોય તો દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. દિનેશભાઈ નામ હશે 9137 વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.